નમસ્કાર કર્મચારી મિત્રો, આ વિડીયોમાં આપણે 7મા પગાર પંચના પગારને ધ્યાને રાખીને ખાસ પગાર એટલે કે ચાર્જ એલાઉન્સ ચૂકવવા બાબત ગુજરાત સરકાર નાણાં વિભાગનો 8/11/2024નો પરિપત્ર જે જાહેર કરવામાં આવ્યો છે એ હું તમને બતાવીશ. તો ચાલો જોઈએ આ પરિપત્ર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ માય સ્ટુડન્ટ એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ચાલો હવે આપણે આ પરિપત્ર જોઈએ. સૌપ્રથમ આમુખમાં જણાવેલ છે એનું હું વાંચન કરું છું. વંચાણે લીધેલ ક્રમાંક નંબર 1ના ઠરાવથી ગુજરાત રાજ્ય સેવા પગાર સુધારણા નિયમો 2006 અન્વયે સરકારશ્રી દ્વારા 1/1/2016થી ખાસ પગાર એટલે કે ચાર્જ એલાઉન્સ છઠ્ઠા પગાર પંચના પગાર ધોરણ મુજબ મંજૂર કરવામાં આવેલ છે. ત્યારબાદ આપેલું છે કે વંચાણે લીધેલ ક્રમાંક 4થી રાજ્ય સરકાર દ્વારા 7મા પગાર પંચ મુજબ પગાર સુધારણાનો લાભ આપવામાં આવેલ છે, જેની જોગવાઈ મુજબ મોંઘવારી ભથ્થા સિવાયના અન્ય તમામ ભથ્થાઓ છઠ્ઠા પગાર પંચના પગારને ધ્યાને રાખીને તેમજ તે સમયે અમલી દર મુજબ જ ચૂકવવાનું સરકારશ્રી દ્વારા નિયત કરવામાં આવેલ હતું. રાજ્ય સરકાર દ્વારા ખાસ પગાર એટલે કે ચાર્જ એલાઉન્સ 7મા પગાર પંચના પગાર મુજબ ચૂકવવાની બાબત વિચારણા હેઠળ હતી. હવે ઠરાવ કરવામાં આવેલો છે એનું વાંચન કરું છું. ઠરાવમાં જણાવેલું છે કે ગુજરાત સરકાર દ્વારા પુખ્ત વિચારણા બાદ હાલમાં અમલમાં રહેલ ચાર્જ એલાઉન્સના દર તેમજ અન્ય લાગુ પડતી જોગવાઈઓ યથાવત રાખીને તેની ગણતરીના હેતુ માટે 7મા પગાર પંચના લાગુ પડતા પે મેટ્રિક હેઠળ બેઝિક પગાર અથવા સંભાવી પગારને ધ્યાનમાં રાખીને ચાર્જ એલાઉન્સ એટલે કે ખાસ પગારની ચૂકવણી કરવાનું ઠરાવવામાં આવે છે. ત્યારબાદ આગળ જણાવેલું છે ત્રીજા નંબર ઉપર કે આ ઠરાવના અમલ સંદર્ભે બેઝિક પગાર એટલે ગુજરાત રાજ્ય સેવા કાઉન્સમાં પગાર સુધારણા નિયમો 2016માં વ્યાખ્યા કર્યા મુજબનો બેઝિક પગાર ગણવાનો રહેશે અને તેમાં નોન પ્રાઇવેટ પ્રેક્ટિસિંગ એલાઉન્સ એટલે કે NPPA ખાસ પગાર કે અન્ય આવા કોઈ પગારનો સમાવેશ થશે નહીં. ત્યારબાદ 4 નંબર ઉપર આપેલું છે કે ચાર્જ એલાઉન્સ એટલે કે ખાસ પગારની મંજૂરી સંદર્ભેની અન્ય લાગુ પડતી જોગવાઈઓ તથા ગુજરાત મુલકી સેવા પગાર નિયમો 2002માં દર્શાવેલ અન્ય જોગવાઈઓ પણ લાગુ પડશે. 5મા નંબર પર છે કે આ હુકમનો ઠરાવ અમલ પ્રસિદ્ધ થયા તારીખથી કરવાનો રહેશે. એટલે કે ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખ પહેલાં વધારાનો હવાલો સોંપવામાં આવેલ હોય અને હાલમાં હવાલો ચાલુ હોય તેવા કેસોમાં હવાલો સોંપ્યા તારીખથી તારીખ 7/11/2024 સુધી છઠ્ઠા પગાર પંચ મુજબ અને તારીખ 8/11/2024થી 7મા પગાર પંચના પગાર ધોરણ મુજબ ચાર્જ એલાઉન્સ એટલે કે ખાસ પગાર મળવાપાત્ર થશે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે નહીં. ID ચૌધરી, નાયબ સચિવ, નાણાં વિભાગ. અને આ પરિપત્ર કોને ફોરવર્ડ કરવામાં આવેલો છે એ પણ અહીં આપણને લખેલું છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ માય સ્ટુડન્ટ એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.